राजकीय मुद्दा वच्चे क्या खेडूत नो अवाज दबाव न जोईए राज्य में खेडूत की स्थिति शू छे एनी एक तस्वीर बताविशु खेडूतो केटला हैरान परेशान छे राजकोट में खेडूतोए अर्धनग्न हालत में रेली काढ़ी मोरबी में पोताना ज पाकना मूळिया खेंची विरोध कर्यो एटले के तमे विचारो कोई खेडूतोनी हालत केटली दयनीय छे तेने पोताना ज पाकनो नाश करवो पड़ी रह्यो छे सरकारे समजवू पड़शे के तात छे ए आपणो छे રાજ્યમાં ખેડૂત કેટલો લાચાર પરવશને પરેશાન છે ને તેની પોલ ખોલી રહી છે આ તસવીર રાજકોટના ઉપલેટાવા ખેડૂતોએ અર્ધનગ્ન હાલતમાં રેલી કાઢી સમસ્યા હતી વીમા કંપની દ્વારા કરવામાં આવી રહેલો અન્યાય આવી જ કંઈક હાલત છે મોરબીમાં ખેડૂતોને પાક વીમો નથી મળ્યો જેને લઈ સાત ગામના ખેડૂતોએ પોતાના જ પાકના મૂળિયા ખેંચી નાખ્યા પાક વીમોની સિંચાઈનું પાણી ન મળતા ખેડૂતોની મુશ્કેલી વધી રહી છે જેને લઈ ખેડૂતની આપઘાતની ઘટના પણ વધી બોટાદના ગઢડામાં આવેલા ગુંદાળા ગામમાં ખેડૂતનો પાક નિષ્ફળ જવાથી ખેડૂતે આપઘાત કર્યો ખાતર બિયારણ સહિત દેવું માથે હતું તો અગાઉ જામ ખંભાળિયાના બે ગામમાં પાક નિષ્ફળ જવાના ડરે 54 વર્ષીય ખેડૂત કરમણભાઈએ આપઘાત કર્યો એટલે કે આ સ્થિતિ દર્શાવી રહી છે કે રાજ્યના ખેડૂતની શું હાલત છે આ સ્થિતિ અમરેલીમાં પણ છે આ છે હાથસણી ગામ આ ગામ અમરેલી જિલ્લાના ડેમ કાંઠે વસેલું છે 2100ની વસ્તી ધરાવતું ગામ છે ને સ્થિતિ જુઓ કે હાથીસર ગામના કાંઠે શેલ દેદુમલ ડેમ હોવા છતાં ખેડૂતો પાણી માટે તરસી રહ્યા છે આખું ગામ ખેતી અને મજૂરી પર નિર્ભર છે મોટા ભાગનો પાક તો ખાક થઈ ગયો છે ને જેટલો છે તે પણ નાશ થવાના આરે છે વરસાદનું પાણી આવે છે પણ એ બહારથી આગળથી આવે છે પણ એ વરસાદ ઉપર થતો નથી ભાઈ અને ક્રોપ કટિંગ માટેનું મારે કેવું છે સરકાર અને પાક વીમા પાક ધિરાણ માટેની જે કંપની આવે વીમાની એની બેની મિલીભગત છે પાંચ ખેડૂત જે સારા વાવેતરને જે પાણી હોય પુષ્કળ એ લોકોના પાંચ જણાના ઉપરથી સિલેક્ટ નામ આવે છે અને એ ત્યાં ખાલી તપાસ કરી અધિકારીઓ અને વૈયા જાય છે અને જે 10-20 ખેડૂત ગામમાં ખેતર જોવા જોઈ ઈ કોઈ જોતું નથી ડેમ કાંઠે હાથસણી ગામ હોવા છતાં પણ ખેડૂતોને ન તો પીવા માટે પાણી મળે છે ન તો પિયત માટે ખેડૂતોએ આ અંગે મામલતદારને લેખિતમાં માંગ પણ કરી છે કે વિસ્તારને દુષ્કાળગ્રસ્ત જાહેર કરવામાં આવે વરસાદના અભાવે પાક તો સુકાઈ ગયો પરંતુ તંત્રની ઉદાસીનતાને કારણે હવે ખેડૂતોની જિંદગી પણ ધીરે ધીરે સુકાઈ રહી છે અને પિયત માટે તો અમને ડેમ બનાવેલો છે પણ અમારી પાસે કેનાલ તો છે નહીં એટલે ગામને પિયતનું પાણી મળે એવી કોઈ શક્યતા જ નથી સરકારે કંઈ ગાઈડલાઈનમાં લીધું નથી કે આથસને ગામને કેનાલ આવે એવું તો છે જ નહીં પછી ખેડૂતની પરિસ્થિતિ એ છે કે અત્યારે 1.5 કલાક કૂવાની અંદર પાણી હાલે એટલે એક બાટલો પીવે બાકીનું સ્વતંત્ર પાક નિષ્ફળ જ છે આથસની અંદર જોકે તાલુકાની અંદર એ પરિસ્થિતિ છે આછસની નહીં પણ તાલુકાની અંદર એ પરિસ્થિતિ છે સ્થિતિ એવી છે કે હવે લોકોએ ગુજરાત છોડવું પડી રહ્યું છે જેને લઈ હવે આખું ગામ ખાલી ખમ થઈ ગયું ખેડૂત સહન કરે તો ક્યાં સુધી પાણી વિના તરસતું આ હાથસણી ગામ હવે સરકારને કહી રહ્યું છે કે મારી વાત સાંભળ્યો અને હું તરસ્યો છું મને પાણી આપો કેતન બગડા સાથે બ્યુરો રિપોર્ટ ઝી મીડિયા અમરેલી